રાજપીપળા ખાતે આવેલા કરજણ નદી ઉપર હમણાં થોડા વખત પહેલા સામે પાર આવેલા રામગઢ ગામ અને રાજપીપળાને જોડતો કરજણ નદી ઉપર નવો પુલ બનાવ્યો હતો, જે ટૂંકા ગાળામાં જ વચ્ચેથી આજે અચાનક બેન્ડ વળી ગયો હતો. વચ્ચેથી જેથી બેસી ગયેલો દેખાતો હતો, બંને સાઈડના કાંગરા પણ તૂટી ગયા હતા. જો કે આ પુલ જોખમી બન્યો હોય, પુલ ઉપરથી લોકો વાહન ચાલકો દોડી રહ્યા છે, જે અત્યંત જોખમી છે. રાજપીપળા ખાતે આવેલા કરજણ નદી ઉપર હમણાં થોડા વખત પહેલા સામે પાર આવેલા રામગઢ ગામે રાજપીપળાને જોડતો કરજણ નદી ઉપર નવો પુલ બનાવ્યો હતો, જે ટૂંકા ગાળામાં જ વચ્ચેથી આજે અચાનક બેન્ડ વળી ગયો હતો. બંને સાઈડના કાંગરા પણ તૂટી ગયા હતા. જો કે આ પુલ જોખમી બન્યો હોય, પુલ ઉપરથી લોકો વાહન ચાલકો દોડી રહ્યા છે, જે અત્યંત જોખમી છે. આ પુલ ગમે ત્યારે બેસી જાય કે તૂટી પડે કે કોઈ મોટી હોનહારત સર્જાય, જાનહાનિ થાય તો પહેલાં પુલને તાત્કાલિક અસરથી બંને સાઈડથી બંધ કરી દેવો જોઈએ. જો કોઈ જાનહાનિ થશે તો તેના માટે તંત્ર જવાબદાર ઠરશે. અહીં તાત્કાલિક સિક્યોરિટી મૂકવાની પણ જરૂર છે. લોકોની અવર જવર બંધ કરવી જોઈએ, તાત્કાલિક સમારકામ કરાવવું જોઈએ. જો કે આ પુલના તકલાદી બાંધકામની પોલ 2-4 મહિનામાં જ ખુલી ગઈ છે, ત્યારે સરકારે કરોડોના ખર્ચે કરજણ નદી ઉપર તૈયાર કરેલો પુલ આજે અત્યંત જોખમી સાબિત થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પુલનું લોકાર્પણ જ થયું નથી, તેનું લોકાર્પણ કર્યા વગર જ આ પુલ ખુલ્લો મૂકી દેવાયો હતો. તેની પાછળનું ગણિત પણ લોકોને સમજાયું નથી. આ પુલ શરૂ થયા પછી લોકો પુલ ઉપરથી આવન જાવન કરે છે. જો આ પુલ પરથી ભારે વાહનો પસાર થશે તો પુલને મોટું નુકસાન થવાની શક્યતા છે. ત્યારે પહેલાં તો પુલને બંને સાઈડથી તાત્કાલિક અસરથી બંધ કરી દેવાની જરૂર છે. સિક્યોરિટી મૂકવાની પણ તાતી જરૂર છે. જો કોઈ મોટું નુકસાન થાય તો તંત્ર જવાબદાર રહેશે. આજે પણ બેરે કટોક વાહનો દોડી રહ્યા છે. તંત્રનું પુલ પણ તૂટી અને મોટી હોનારત સર્જાય તેની શું રાહ જોઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પુલના બાંધકામનું કામ કોઈ એજન્સી અને કયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું હતું, તેમણે આ તકલાદી કેવી કામગીરી કરી છે તેની તાત્કાલિક તપાસ થવી જોઈએ. કોન્ટ્રાક્ટરોને એજન્સી સામે કાયદાસરના પગલાં લેવા જોઈએ, તેમજ તેમની સામે તમામ ખર્ચ વસૂલ કરાવી પુલનું સમારકામ કરાવવું જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા નદીના કિનારે પોઈચા પુલ પણ આવી જ રીતે તકલાદી હોય વારંવાર સમારકામ કરાવવામાં આવી રહ્યું છે. નર્મદા જિલ્લામાં બનતા પુલોના કામ તકલાદી કામો થઈ રહ્યા છે, તેના પુલ બોલાતો પુરાવા છે. સાંસદ મનસુખભાઈ વસાવા ભ્રષ્ટાચાર થાય છે ત્યારે તેમની સામે અવાજ ઉઠાવે છે, ત્યારે સાંસદ મનસુખભાઈ પોતાએ આ પુલની મુલાકાત લઈ અને નિરીક્ષણ કરે, પુલ બેસી કેવી રીતે ગયો તેની તાત્કાલિક તપાસ કરાવે, જવાબદારો સામે કાયદેસરના પગલાં લે તેવી પણ લોકોમાં માંગ ઉઠવા પામ્યો છે. દીપક જગતાપનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, રાજપીપળા.